હવે લઈ લે થઈ ગયું સમય શાક પણ રોટલા તો કરવા તા ખીચડી પડી છે રાતની ખાઈ લેજો એટલે હું આખો દાડો અમાર તો ખીચડી ખાઈને દાડા કાઢવાના બીજો કોઈ ધંધો જ નહીં શું થાય ચૂલો ચાની હરગાવું છું ફૂકી ફૂકી મરી જઈશ આખા ગામની બાયડીઓ ચૂલા હળગાઈ તો ગયડી થઈ અને અડધી તો ઉપર જતી રહી તો ઈનો હું નવાઈ કરી છે તારો બાર વધીને ખવરાવી મો હા ચાનો ચોણ ભરતો તો હું હજી તો કે રોટલા કરે નહીં લે 12 વાગવા આયા તો હજી રોટલા નહીં થયા એવું કરવાનું કે શાક બટાકો વાઢ્યા હો મોટો આવડો કાલેંગરા જેવડો જોજા બટક તારો ભા ચડ્યો છે અને આ બોકરા તારો ભા શું બાળી કૂટવાના આવું છે નહીં ફાવતું ચૂલા પર ખાવા બનાવતું કેમ નહીં ફાવતું આ તો પેલા વણા આવો ને એટલે ના ફાવ અને હું તારાથી તો કંટાળી ગયો છું હું બાપના જે ચૂલા જોયા તા જોઈ ના બાપા ઘેર તો ગેસના ઢગલા હતા તો કાન તો હું શહેરમાં જન્મ જ મારો શહેરમાંથી તો તમને ખબર નહીં લાવો બાપા હાલો પણ હું ખાય રોટલા વગર હું ખાય રોટલા એ કરે નહીં ચૂલો હરગાવતો એ તો ફાવતું પરણે આટલું મોડ હરગ્યું છે મને બોડું ફોડી નાખવું પડશે હાલે તમે ભિખારી કરશો મને ઓમો મને ના કહેજો બાપા હું કંટાળી ગયો છું તારી બાયડી છે તને જ કહું તને હું ડુસા પડું ને તે કોઈ કઈ નહીં કહેતો બે શબ્દો કઈ થાશી તો ગયો ફટાફટ કોમ કરો તારે હું હું રોટ લાવું તમે બે રોટલા કરી આપો રોટલા કરીએ એટલે એનો બાલનો રોટલા કરજે મેં તો બૈરું છે પણ મંજો બાજરીના ફાવી સી હું ઘઉંના કરી આપું બાજરીના ફાવતા નહીં ઓન તો મકઈ ના આલો લે તાનક કરીને આલું